नमस्कार विद्यार्थी मित्रों, तपोन ग्रुप ऑफ स्कूल संचालित अपनी यूट्यूब चैनल तपोन साइंस एकेडमी में हूँ शिल्पा मैम आप सर्व विद्यार्थियों हार्दिक स्वागत करूँ छूँ। चलो तो आज आप जे फर्स्ट चैप्टर है एनी शुरुआत करशूँ। आपू पहलू जो चैप्टर है बराबर ए रासायणिक प्रक्रियाओं और समीकरण। हमें नॉर्मली रासायणिक प्रक्रियाओं जो है एम शू थत हो समझवा बराबर। तो केमिस्ट्री अंदर एट्ले कि रसायण विज्ञान में सामान्य रीते पदार्थ लेवामां आवे छे। हवे रासायणिक प्रक्रिया में शू थाशे, आपणे जे पदार्थ लईए छे बराबर ए पदार्थ कोई चौक्कस रासायणिक प्रक्रिया में पसार थशे अने एमांथी आपणे निपज मळशे बराबर। हवे आ जे प्रक्रिया छे रासायणिक प्रक्रिया बराबर, एमां जे आपणे द्रव्य लईए छे ए बे प्रकारना फेरफार अनुभवी शके। पहलू जेने कहेवाय भौतिक फेरफार, बीजा नंबरनू जेने कहेवाय रासायणिक फेरफार बराबर। हवे रासायणिक प्रक्रिया जे छे एमां मैं कीधुं एम द्रव्य जे छे ए बे प्रकारना फेरफारमांथी पसार थई शके, का तो भौतिक फेरफारमांथी पसार थशे बराबर अथवा तो रासायणिक फेरफारमांथी पसार थशे। तो बंने जे फेरफार छे भौतिक प्रकारनो अने रासायणिक प्रकारनो એમાં કેવી કન્ડિશન જોવા મળે છે, મતલબ શું પરિસ્થિતિ સર્જાઈ છે બરાબર, એ આપણે જોવાનું છે। તો આપણે શરૂઆત કરીશું કે દ્રવ્ય જે છે, દ્રવ્ય બરાબર એ બે પ્રકારના ફેરફારમાંથી પસાર થાય છે। બે પ્રકારના એટલે અને નથી અથવા છે, કાં તો ભૌતિક ફેરફારમાંથી પસાર થશે અને બીજી બાજુ આપણને નિપજ મળશે, અથવા તો રાસાયણિક ફેરફારમાંથી પસાર થશે બીજી બાજુ આપણને નિપજ મળશે। તો અહીંયા આપણે એમ કહી શકીએ દ્રવ્ય જે છે એ કાં તો ભૌતિક ફેરફારમાંથી પસાર થાય એટલે કે ભૌતિક ફેરફાર અનુભવે, અથવા રાસાયણિક ફેરફાર અનુભવે બરાબર। તો મેં તમને કીધું એમ કે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રકારના ફેરફાર શક્ય છે। पहलो आवशे भौतिक फेरफार, बीजो आवशे रासायणिक फेरफार। क्यारेक एवुं पण बनी शके कि बंने प्रकारना फेरफार एक ज प्रक्रिया में जोवा मळी शके, तो ये आपणे चेक करीशुं, पण अत्यारे आपणे बंने फेरफारने अलग अलग लेशुं। ओके चालो, तो आपणे शरूआत करीए कि द्रव्य जे छे, पहलू द्रव्य ज्यारे भौतिक फेरफार अनुभवे त्यारे द्रव्य भौतिक फेरफार अनुभवे त्यारे। तो आ वस्तु एवी छे जे बहु सरलताथी तमे समझी शको छो। भौतिक फेरफार नो मतलब पहला एक्सप्लेन करी दो के सामान्य रीते तमे पदार्थो छे एने त्रण अवस्था में जोता हशो, क्या तो ये पदार्थ घन अवस्था में हशे, प्रवाही अवस्था में हशे, अथवा तो वायु अवस्था में हशे बराबर। હવે કન્ડિશન કેવી થાય કે જો હું એની પ્રોસેસ કરાવું, મતલબ એને ભૌતિક ફેરફારમાંથી પસાર કરું, તો જો એ ઘન પદાર્થ હશે તો પ્રવાહીમાં ફેરવાઈ શકે, જો એ પ્રવાહી પદાર્થ હશે તો વાયુમાં ફેરવાઈ શકે, અને વાયુ પદાર્થ છે બરાબર એ પ્રવાહીમાંય ફેરવાઈ શકે, ઘનમાંય ફેરવાઈ શકે, મતલબ આવા જેની ભૌતિક અવસ્થા આધારિત ફેરફાર છે એને ભૌતિક ફેરફાર કહે। ફરી પાછું સમજાવી દઉં બરાબર, આપણે શું કહેવાનું છે કે દ્રવ્ય ભૌતિક ફેરફાર અનુભવે ત્યારે શું જોવા મળે છે બરાબર। હવે ભૌતિક ફેરફારમાં આપણે શું લેવાના છીએ, તો મેં કીધું એમ કે દ્રવ્યની ત્રણ અવસ્થાઓ હોય, દ્રવ્યની નોર્મલી ત્રણ અવસ્થાઓ હોય, વધારે અવસ્થાઓ પોસિબલ છે પણ અત્યારે આપણે ત્રણ ઉપર ફોકસ કરીશું। દ્રવ્યની ત્રણ અવસ્થાઓ, દ્રવ્યની ત્રણ અવસ્થાઓ, પહેલી કઈ? ઘન અવસ્થા, બીજું પ્રવાહી અવસ્થા, પ્રવાહી અવસ્થા, અને ત્રીજું શું આવશે? વાયુ અવસ્થા। ચાલો આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ બરાબર, ઉદાહરણ લઈએ। દ્રવ્ય તરીકે હું લઈ લઉં પાણી બરાબર, દ્રવ્ય તરીકે હું લઈ લઉં પાણી, દ્રવ્ય પાણી બરાબર। હવે પાણીની ઘન અવસ્થા એટલે શું? બરફ, આપણને ખબર છે કે પાણી જે છે એ પાણીની ઘન અવસ્થા, ઘન અવસ્થા એટલે શું થશે? બરફ થાય।
बीजू पानीनी प्रवाही अवस्था, पानीनी प्रवाही अवस्था, पानीनी प्रवाही अवस्था एटले पानी, पानी पोते बराबर, अने पानीनी वायु अवस्था, पानीनी वायु अवस्था एटले पानीनी बाष्प बराबर। तो फरी पाछू समझाई दो कि सामान्य रीते कोई पण द्रव्य तमे लेशो तो ये द्रव्यनी केटली अवस्थाओ शक्य छे, सामान्य रीते त्रण, घन, प्रवाही अने वायु। जेम के मैं एक एक्जाम्पल आप के हूँ पानी उदाहरण में लो, पानीनी घन अवस्था एटले बरफ, पानीनी प्रवाही अवस्था एटले पानी पोते, पानीनी वायु अवस्था एटले पानीनी बाष्प। हवे आपणे अत्यारे जोईए छे द्रव्य भौतिक फेरफार अनुभवे त्यारे, मतलब मा के द्रव्य जे छे ए पोतानी जे पण अवस्था में छे एमांथी बीजी कोई अवस्था में जाए ए दरमियान जे फेरफार थाय एने भौतिक फेरफार कहेवाय बराबर। उदाहरण तरीके, एक्जाम्पल तरीके हूँ अहीं लई लो पाणी सॉलिड बराबर, पाणी जे छे एनी फॉर्म्यूला आवशे H2O सॉलिड, मतलब मैं अहीं हूँ लखेलू छे बरफ लखेलो छे। हवे बरफ जे छे एने हूँ 0 डिग्री सेंटीग्रेड टेम्परेचर थी थोड़ा ऊंचा टेम्परेचर एटले ग्रेटर देन 0 डिग्री सेंटीग्रेड टेम्परेचरे लई जाऊं बराबर। तो आजे H2O सॉलिड छे एनू शू थई जाशे, प्रवाहीकरण, शू थई जाए प्रवाहीकरण, कारण के पीगळशे, पीगळीने एमांथी शू बनी जाशे H2O लिक्विड बराबर, एटले के पाणी बनी जाशे, शू बनी जाशे पाणी। तो तम जोई शको छो के पाणी जे छे एनी घन अवस्था एटले के बरफ जे छे एने हूँ प्रवाहीमां एनू प्रवाहीकरण करूँ तो एमांथी पाणी बने छे, मतलब एनी लिक्विड अवस्था आवे छे बराबर छे। हवे इनकेस हूँ एवं करूँ, प्रॉपर समझो, इनकेस हूँ एवं करूँ के पाछी प्रोसेस कराऊँ, पाछी प्रोसेस एटले आज पाणी छे एनू ठारीकरण कराऊँ, ठारीकरण बराबर, ठारीकरण एटले फरी पाछू 0 डिग्री सेंटीग्रेडे अथवा एनाथी नीचा तापमाने आ पाणीने लई जाओ तो पाछो शू बनी जाशे, बरफ बनी जाशे। तो अहींया तमे जे जोवो छो ने के द्रव्यनी एक भौतिक अवस्थामांथी द्रव्यनी बीजी भौतिक अवस्थामां फेरफार थाय छे एने शू कहेवामां आवशे के द्रव्य भौतिक फेरफार अनुभवे छे। द्रव्य कयो फेरफार अनुभवे छे? भौतिक। खाली एनी एक भौतिक अवस्थामांथी बीजी भौतिक अवस्थामां शू थाय? रूपांतरण थाय, अने प्रतिवर्ती प्रक्रिया पण शक्य छे, एटले के जे बीजी भौतिक अवस्था हती एमांथी फरी पाछू क्यां जई शकाय? पहली भौतिक अवस्थामां जई शकाय बराबर। एटले अहींया आपणे शू कहेशું के द्रव्य एक भौतिक अवस्थामांथी, एक भौतिक अवस्थामांथी बीजी भौतिक अवस्थामां, बीजी भौतिक अवस्थामां, भौतिक अवस्थामां रूपांतरण पामे छे एने भौतिक फेरफार थयो कहेवाय। आने शू थयुं कहेवाय? भौतिक फेरफार, द्रव्यनी द्रव्यनो भौतिक फेरफार बराबर। तो भौतिक फेरफार छे प्रतिवर्ती प्रक्रिया छे, केवी प्रक्रिया छे? प्रतिवर्ती, मतलब हूँ एक अवस्थामांथी बीजी अवस्थामां लई गया पछी ए बीजी अवस्थामांथी फरी पाछी कई अवस्था प्राप्त करावी शकूँ? प्रथम भौतिक अवस्था प्राप्त करावी शकूँ बराबर। तो आ भौतिक अवस्था જ્યારે સર્જાય, ભૌતિક ફેરફાર જ્યારે સર્જાય છે દ્રવ્યમાં, ત્યારે તમે જોઈ શકો છો કે એનું રાસાયણિક સંગઠન, રાસાયણિક સંગઠનનો મતલબ થશે કે H2O જે રાસાયણિક સૂત્ર હતું એ સૂત્ર તો એઝ ઇટ ઇઝ રહી છે, એમાં કોઈ ફેર પડતો નથી। તો સીધી વાત છે, આપણે એમ કહી શકીએ કે દ્રવ્ય જ્યારે ભૌતિક ફેરફારમાંથી પસાર થાય છે બરાબર, ત્યારે એનું રાસાયણિક સંગઠન કે એના રાસાયણિક ગુણધર્મો ગુમાવતું નથી, રાસાયણિક ગુણધર્મો કેવા રહે છે? એઝ ઇટ ઇઝ રહે છે બરાબર। તો અહીંયા આપણે એમ કહી શકીએ કે દ્રવ્ય જ્યારે ભૌતિક ફેરફારમાંથી પસાર થાય, ભૌતિક ફેરફારમાંથી પસાર થાય ત્યારે, પસાર થાય ત્યારે
रासायनिक संघटन, रासायनिक संघटन, रासायनिक संघटन नो मतलब थाशे एनु रासायनिक बंधारण। आज रासायनिक बंधारण में अहीं पण H2O लिखूँ, अहीं पण शू लिखूँ H2O, खाली एनी भौतिक अवस्था बदलाशे, बराबर छे, पण एना रासायनिक गुणधर्मों के रासायनिक संघटन में कोई फेर पड़तो नथी, एटले तेनु रासायनिक संघटन अने रासायनिक गुणधर्मो, रासायनिक गुणधर्मो શું આવશે? દ્રવ્ય જ્યારે ભૌતિક ફેરફારમાંથી પસાર થાય ત્યારે તેનું રાસાયણિક સંગઠન અને રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી, રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી। તમે જોઈ શકો જ્યારે પાણી બરફના સ્વરૂપમાં છે ત્યારે પણ H2O લખાય, અને પાણી જ્યારે પાણી મૂળ સ્વરૂપમાં છે ત્યારે શું લખાય? H2O। તો રાસાયણિક બંધારણ એઝ ઇટ ઇઝ છે, સેમ જ છે, બરાબર। ભૌતિક ફેરફાર થયા પછી એઝ ઇટ ઇઝ રહી છે, કોઈ ફેર નથી પડતો। બીજા નંબરનું, બરફ જે રાસાયણિક પ્રક્રિયાઓ આપવા માટે સક્ષમ છે એવી સેમ રાસાયણિક પ્રક્રિયાઓ કોણ આપશે? પાણી આપશે। તો અહીંયા જે લખ્યું છે એ પ્રમાણે કે જ્યારે કોઈપણ દ્રવ્ય ભૌતિક ફેરફારમાંથી પસાર થાય ત્યારે ફક્ત એની અવસ્થા બદલાય છે, ભૌતિક અવસ્થા બદલાય છે। ઘન હોય તો પ્રવાહી થઈ જાય, પ્રવાહી હોય તો વાયુ થઈ શકે, વાયુમાંથી પાછું પ્રવાહી થઈ શકે, પ્રવાહીમાંથી પાછું ઘન થઈ શકે, બરાબર। તો એવા ભૌતિક અવસ્થાઓ બદલાય છે પણ રાસાયણિક સંગઠન અને રાસાયણિક ગુણધર્મો બદલાતા નથી, બરાબર છે। વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોશું, મેં જે રીતે કીધું એમ કે દ્રવ્ય છે એ બે પ્રકારના ફેરફારમાંથી પસાર થાય, કાં તો ભૌતિક ફેરફારમાંથી અથવા તો રાસાયણિક ફેરફારમાંથી। ભૌતિક ફેરફારમાંથી પસાર થશે તો ત્યારે કેવી કેવી કન્ડિશન જોવા મળશે, શું પરિસ્થિતિ હશે એ આપણે જોઈએ, બરાબર। જેમ કે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે કે ઘન છે એ અવસ્થામાંથી બીજી પ્રવાહી કે વાયુ કોઈ પણ અવસ્થામાં જઈ શકે અને ફરી પાછું મૂળ અવસ્થા પણ પ્રાપ્ત કરી શકે। તેનો સીધો મતલબ એમ થાય કે ભૌતિક ફેરફાર જે છે એમાં એક અવસ્થામાંથી જ્યારે બીજી અવસ્થામાં જાય તો એ જે બે અવસ્થાઓ જોવા મળે છે એ સ્થાયી નથી, પણ કેવી છે? અસ્થાયી અવસ્થાઓ છે। કારણ કે પહેલામાંથી બીજી અવસ્થામાં સરળતાથી જઈ શકાય છે અને બીજી જે અવસ્થા પ્રાપ્ત કરેલી છે એમાંથી સરળતાથી ક્યાં જઈ શકાય? પ્રથમ અવસ્થામાં। મતલબ કે ભૌતિક ફેરફાર દરમિયાન જે અવસ્થાઓ જોવા મળે તે સ્થાયી હોતી નથી, ભૌતિક ફેરફાર દરમિયાન જોવા મળતી અથવા સર્જાતી અવસ્થાઓ, સર્જાતી ભૌતિક અવસ્થાઓ અવસ્થાઓ સ્થાયી નથી, સ્થાયી નથી। એનો મતલબ એવો થાય કે ખૂબ જ સરળતાથી, ખૂબ જ સરળતાથી એક અવસ્થામાંથી, એક અવસ્થામાંથી દ્રવ્ય બીજી અવસ્થામાં જઈ શકે છે, અવસ્થામાં જઈ શકે છે, બરાબર। દ્રવ્ય જે છે એ સરળતાથી એક અવસ્થામાંથી ક્યાં જશે? બીજી અવસ્થામાં જશે, બરાબર। તો બહુ સિમ્પલ છે, આગળ જોઈએ ચાલો। તો કઈ કઈ પ્રક્રિયાઓ જે છે એને આપણે ભૌતિક ફેરફાર ની અંદર કન્સિડર કરી શકીએ, મતલબ ભૌતિક ફેરફાર દ્રવ્ય જે અનુભવે છે એમાં આપણે ગણાવી શકીએ, બરાબર। તો કઈ કઈ પ્રક્રિયાઓ આવશે? તો અહીંયા પહેલી જ લખેલી છે જે તમે જોઈ શકો, શું છે? પ્રવાહીકરણ। તો અહીંયા પ્રક્રિયાઓ, પ્રક્રિયાઓ કે જે, કે જેમાં દ્રવ્ય, પ્રક્રિયાઓ કે જેમાં દ્રવ્ય ભૌતિક ફેરફાર અનુભવે છે, ભૌતિક ફેરફાર અનુભવે છે, બરાબર। ચાલો, એમાં પહેલી આવશે પ્રવાહીકરણ, બરાબર। ચાલો, બીજું આવશે બાષ્પીભવન, બરાબર। ત્રીજું ઉર્ધ્વપાતન। ઉર્ધ્વપાતન મારા ખ્યાલથી બધાને ખબર હશે
કે સામાન્ય રીતે તો કેવું હોય કે ઘન પદાર્થ છે અને તમે પીગાળો એટલે પ્રવાહીમાં ફેરવાય ને પ્રવાહીમાંથી વાયુમાં ફેરવાય. પણ ઘણીવાર એવું બની શકે કે કોઈ ઘન પદાર્થ પ્રવાહીમાં ફેરવાયા સિવાય સીધો જ એમાં ફેરવાઈ જાય વાયુમાં. તો આવી જે ભૌતિક અવસ્થામાં ફેરફાર જે જોવા મળે છે એનું નામ શું આવશે? ઉદ્ધવપાતન કહેવામાં આવે છે. ઓકે, ઇંગ્લિશમાં એને સબ્લિમેશન કહેવામાં આવે છે. પ્રવાહીકરણ બધાને ખબર હશે, ઘનમાંથી પ્રવાહી, બાષ્પીભવનમાં પ્રવાહીમાંથી વાયુ, ઉદ્ધવપાતનમાં ઘનમાંથી વાયુ. બરાબર, હું અહીંયા લખી દઉં છું, પ્રવાહીકરણમાં ઘનમાંથી શું થશે? પ્રવાહી. ચાલો, બાષ્પીભવનમાં પ્રવાહીમાંથી શું થશે? તો વાયુ. બરાબર, અને ઉદ્ધવપાતનમાં ઘનમાંથી સીધું એમાં રૂપાંતરણ થશે વાયુમાં. ચાલો, ચોથા નંબરની પ્રક્રિયા આવશે પીગલન. પીગલનમાં શું આવશે? તો ઘનમાંથી પ્રવાહી. બરાબર, આવી પ્રક્રિયાઓ જે છે એનો સમાવેશ તમે દ્રવ્ય જે છે એની ભૌતિક એમાં ભૌતિક ફેરફાર જે છે એમાં કન્સિડર કરી શકો. બરાબર, ચાલો, તો બહુ સિમ્પલ છે અને તમારી સામે છે કે દ્રવ્ય છે એ સામાન્ય રીતે ભૌતિક ફેરફાર જો અનુભવે તો એના ભૌતિક ગુણધર્મો બદલાશે. ભૌતિક ગુણધર્મો શું થાય? બદલાય. પણ રાસાયણિક ગુણધર્મો કે રાસાયણિક સૂત્ર સંગઠન ક્યારેય બદલાતું નથી. બરાબર, તો આ એક છેલ્લી ઇમ્પોર્ટન્ટ લાઇન છે કે દ્રવ્ય જ્યારે ભૌતિક ફેરફારમાંથી પસાર થાય, ભૌતિક ફેરફારમાંથી પસાર થાય ત્યારે તેના ભૌતિક ગુણધર્મો બદલાય છે. રેડી? ચાલો, તો બહુ સિમ્પલ છે, તમે સમજી શકો. H2O સોલિડ, બરફના જે ભૌતિક ગુણધર્મો છે, જેમ કે એની અવસ્થા ઘન છે, બરાબર, એનું ગલનબિંદુ હોય છે, બીજું એની ઘનતા હોય છે, એનું આખું બંધારણ છે, ભૌતિક બંધારણ, તો એ બધી વસ્તુ સ્પેશિયલ હોય છે. જ્યારે હું પાણીની વાત કરું, બરાબર, તો પાણી જે છે એના ભૌતિક ગુણધર્મોમાં એનું ઉત્કલન બિંદુ હોય છે, બીજું એની પોતાની ઘનતા હોય છે, બીજું એની ભૌતિક અવસ્થા પ્રવાહી છે. તો બંનેના ભૌતિક ગુણધર્મો કેવા છે? જુદા જુદા છે. પણ રાસાયણિક ગુણધર્મો અને રાસાયણિક સંગઠન કેવું છે? સમાન છે. એટલે હું અહીંયા એરો કરીને આ રીતે દર્શાવી શકું કે બંનેના ભૌતિક ગુણધર્મો જુદા જુદા છે. પણ રાસાયણિક સંગઠન અને રાસાયણિક ગુણધર્મો કેવા છે? સમાન છે. બરાબર, તો આજે આપણે જોયું એ જ્યારે દ્રવ્ય ભૌતિક ફેરફારમાંથી પસાર થાય તો એ કન્ડિશન આપણે જોઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ આપણે જોશું કે દ્રવ્ય જો રાસાયણિક ફેરફારમાંથી પસાર થાય, બરાબર છે, તો શું જોવા મળશે એ આપણે જોવાનું છે. તો બીજા નંબરનું, દ્રવ્ય રાસાયણિક ફેરફાર અનુભવે ત્યારે. હવે કોઈ પણ દ્રવ્ય છે એ જ્યારે રાસાયણિક ફેરફાર અનુભવે ત્યારે બહુ મોટા મોટા ચેન્જીસ આવશે. બરાબર, એક્ઝામ્પલ આપીશ તો તમે એને સમજી શકશો. જેમ કે આપણી પાસે ઉદાહરણ છે, ઉદાહરણમાં માનો કે એક્ઝામ્પલથી પહેલાં સમજે, એક્ઝામ્પલમાં હું લઈ લઉં એસિડ HCl. શું છે? હાઇડ્રોક્લોરિક એસિડ. બરાબર, મેં એસિડ લઈ લીધું, એસિડનું જલીય દ્રાવણ. એની પ્રક્રિયા મેં કરાવી દીધી કોની સાથે? બેઝના જલીય દ્રાવણ સાથે. આ બેઝ છે એનું નામ શું છે? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ. બરાબર, સમજો. હવે સામાન્ય રીતે શું થશે કે હું આ રીતે એરો બતાવીશ અને આ પ્રક્રિયાનું નામ આપીશ. આ પ્રક્રિયાને કહેવાય તટસ્થીકરણ. શું કહેવામાં આવશે? તટસ્થીકરણની પ્રક્રિયા. તટસ્થીકરણની પ્રક્રિયામાં શું થાય? તો એક એસિડ છે, એક બેઝ છે. આ શું છે? એસિડ. અને આને શું કહેવાય? બેઝ. બરાબર, તો જ્યારે હું એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા કરાવું છું તો મને ક્ષાર અને શું મળે? પાણી મળે. બરાબર, તો અહીંયા પ્રોપર ધ્યાન આપું, શું મળશે? ક્ષાર અને પાણી. બરાબર, તો અહીંયા જે બનશે એ કહેવાય NaCl એક્વિયસ પ્લસ બનશે H2O લિક્વિડ.
बराबर। आनु नाम छे सोडियम क्लोराइड, सोडियम क्लोराइड बराबर, जे एक प्रकारनो शू छे क्षार छे। आनु नाम छे पाणी, जे नॉर्मली तमे ओळखो छो बराबर। हमणां थोड़ी वार पहेला आनुं ज आपणे एक्झाम्पल जोई। हवे आखो जे भाग तमने देखाय छे ए आखा भागने सामान्य रीते कहेवाय प्रक्रियको। शुं कहेवाय? प्रक्रियको। अने आ भाग जे देखाय छे एने कहेવામાં આવશે નિપજો। શું કહેવાય? નિપજો। હવે સમજજો, તમે જોઈ શકો કે મેં અહીંયા બે દ્રવ્ય લીધા હતા। પહેલું જે દ્રવ્ય હતું એ HCl હતું, બીજું દ્રવ્ય શું હતું? NaOH। મતલબમાં કે લીધેલા દ્રવ્યો, હવે સાંભળજો, અહીંયા લીધેલા જે દ્રવ્યો છે બંને એને પોતાના લાક્ષણિક ગુણધર્મો હોય છે બરાબર। પોતાના લાક્ષણિક શું હોય છે? ગુણધર્મો। અને જ્યારે નિપજ બને છે ત્યારે નવા દ્રવ્યો ઉત્પન્ન થાય છે બરાબર। એ નવા દ્રવ્યોના જે પણ ગુણધર્મો છે, એ ભૌતિક ગુણધર્મો હોય કે રાસાયણિક ગુણધર્મો હોય બરાબર, જેમ કે એનું રાસાયણિક સંગઠન છે, આને NaCl લખેલું છે, આ H2O લખેલું છે, તો એ રાસાયણિક સંગઠન આના કરતાં અહીંયા કેવું છે? જુદું છે। આનું રાસાયણિક સંગઠન HCl છે, આનું રાસાયણિક સંગઠન NaOH છે, આનું રાસાયણિક સંગઠન NaCl, આનું H2O। તો તમે જોઈ શકો કે પ્રક્રિયકની અંદર લીધેલા દ્રવ્યોના રાસાયણિક સંગઠન કરતાં નિપજમાં જે પણ દ્રવ્યો બને છે એના રાસાયણિક સંગઠન કેવા છે? જુદા જુદા છે, અલગ અલગ છે બરાબર। તો આપણે એવું કહી શકીએ કે લીધેલા દ્રવ્યોના રાસાયણિક સંગઠન અને રાસાયણિક ગુણધર્મો પ્લસ કયા ગુણધર્મો લઈ લેવાના? ભૌતિક પણ લઈ લેવાના બરાબર, બંને જુદા હશે। ભૌતિક ગુણધર્મો તમે સમજી શકો, રાસાયણિક સંગઠન એટલે એના અણુસૂત્રો બરાબર, એ અને રાસાયણિક ગુણધર્મો મતલબ એ બીજા સાથે જે પણ પ્રક્રિયા અનુભવે છે એ બરાબર, એ રાસાયણિક ગુણધર્મો કરતાં જુદા જ રાસાયણિક સંગઠન અને ગુણધર્મોવાળા દ્રવ્યો બને છે બરાબર। તો રાસાયણિક ફેરફાર કોને કહેવાય? તો હવે તમે સમજી શકતા હશો કે લીધેલા જે પણ દ્રવ્યો છે જેને પ્રક્રિયકો કહેવાય બરાબર છે, એ દ્રવ્યોના રાસાયણિક સંગઠન અને રાસાયણિક ગુણધર્મો પ્લસ ભૌતિક ગુણધર્મો કરતાં જુદા જ રાસાયણિક સંગઠન અને ભૌતિક રાસાયણિક ગુણધર્મોવાળા નવા દ્રવ્યો બને છે, જેને શું કહેવાય? નિપજો। જો આવું જોવા મળે તો એક શું કહી શકાય? દ્રવ્ય જ્યારે કયા ફેરફાર અનુભવે છે? રાસાયણિક ફેરફાર અનુભવે છે એવું કહી શકાય બરાબર। તો અહીંયા જે તમે જુઓ છો એમાં ફક્ત એની ભૌતિક અવસ્થા બદલાતી નથી, આખા પદાર્થો બદલાઈ જાય છે, દ્રવ્યો બદલાઈ જાય છે। તો લીધેલા દ્રવ્યો જે છે એના કરતાં એકદમ અલગ જ દ્રવ્ય આપણને નિપજ તરીકે પ્રક્રિયા દરમિયાન મળે છે બરાબર। તો તમે જોઈ શકો કે રાસાયણિક સંગઠન એટલે કે અણુસૂત્ર આખા બદલાઈ જાય છે, ભૌતિક રાસાયણિક ગુણધર્મો પણ બદલાઈ જાય છે બરાબર। હવે આગળ જોઈએ, આગળ આપણે જોશું કે અન્ય ઉદાહરણો। એના પહેલાં એક બાબત કહી દઉં કે અહીંયા કન્ડિશન શું હશે કે ભૌતિક ફેરફાર દરમિયાન આપણે જોયું કે સરળતાથી એક અવસ્થામાંથી બીજી અને બીજામાંથી ફરી પાછી પહેલી અવસ્થામાં જઈ શકાય, પણ આ પ્રક્રિયા જે છે એમાં હું આ એરો બતાવી શકું નહીં બરાબર। સરળતાથી એ પ્રક્રિયા શક્ય નથી, એટલે હું અહીંયા શું કહીશ કે રાસાયણિક ફેરફાર દરમિયાન શું થશે? તો સરળતાથી પ્રતિવર્તી પ્રક્રિયા શક્ય નથી, મતલબ બનતી નિપજો, બનતા દ્રવ્યો કેવા હોય છે? સ્થાયી હોય છે, એટલે એ ફરી પાછા પ્રક્રિયકમાં સરળતાથી ફેરવાશે નહીં। તો આપણે શું કહેશું? બનતા દ્રવ્યો
એટલે શું નીપજો નીપજો સ્થાયી હોય છે સ્થાયી હોય છે આથી સરળતાથી આથી સરળતાથી તેનું મૂળ પ્રક્રિયકોમાં રૂપાંતરણ શક્ય નથી રૂપાંતરણ શક્ય નથી ભૌતિક અવસ્થામાં જે રીતે આપણે ઊંધી પ્રક્રિયા કરાવી શકતા હતા એ પ્રક્રિયા રાસાયણિક ફેરફારમાં સરળતાથી થશે નહીં બરાબર એટલે એવું નથી કે થાય જ નહીં થઈ શકે બરાબર પણ કેટલાક પરિબળો લાગુ કરવા પડે ચાલો અન્ય ઉદાહરણો જોઈએ બીજા રાસાયણિક ફેરફારના એક્ઝામ્પલ જેમ કે આ તો બહુ કોમન છે કે કાર્બન સોલિડ છે એની 1A4 ગેસ સાથે હું પ્રક્રિયા કરાવું બરાબર કાર્બન સોલિડ એટલે કોલસો છે એનું આંશિક દહન કરાવવામાં આવે શું કરાવવામાં આવે આંશિક દહન કરાવવામાં આવે તો આંશિક દહન કરાવવામાં આવે તો કયો વાયુ ઉત્પન્ન થશે તો CO ગેસ તમે જોઈ શકો લીધેલા દ્રવ્યો કરતાં બનતું દ્રવ્ય સંપૂર્ણપણે શું છે અલગ છે કારણ કે અહીંયા દ્રવ્ય મેં કાર્બન લીધું અને ઓક્સિજન લીધું પ્રક્રિયકો તરીકે અને સામેની બાજુ જે નિપજમાં દ્રવ્ય બને છે એ શું બન્યું કાર્બન મોનોક્સાઇડ બરાબર તો અલગ જ છે કમ્પ્લીટલી એ જ રીતે માનો કે હું લઈ લઉં કેલ્શિયમ કાર્બોનેટ આને કહેવાય ચૂનાનો પથ્થર બરાબર આ કેલ્શિયમ કાર્બોનેટ છે એને હું ગરમ કરું શું કરું ગરમ કરું તો એમાંથી નવું જ દ્રવ્ય બનશે કેટલા બનશે 2 એમાંથી બની જશે કેલ્શિયમ ઓક્સાઇડ સોલિડ વત્તા CO2 ગેસ બરાબર તો તમે જોઈ શકો કે લીધેલા દ્રવ્ય કરતાં બનતા દ્રવ્યો કેવા છે જુદા છે રાસાયણિક સૂત્ર જુદા છે રાસાયણિક ગુણધર્મો જુદા છે ભૌતિક ગુણધર્મો જુદા છે કમ્પ્લીટલી અલગ કમ્પાઉન્ડ્સ છે તો પદાર્થ એટલે કે દ્રવ્ય જ્યારે રાસાયણિક ફેરફારમાંથી પસાર થાય ત્યારે ફક્ત ભૌતિક ગુણધર્મો જ નથી બદલાતા એનું રાસાયણિક સંગઠન બદલાય છે અને રાસાયણિક ગુણધર્મો પણ શું થાય છે બદલાય છે જેના એક્ઝામ્પલ્સ તમારી સામે છે ઓકે ચાલો હજી પણ આમાં ઘણા બધા ઉદાહરણો જે છે એ આપણે એડ કરી શકીએ મતલબ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાને તમે આમાં લઈ શકો છો બરાબર ચાલો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી આગળ તો એક બીજું ઉદાહરણ આપીને આપણે જોઈને આપણે સમજીએ કે રાસાયણિક ફેરફારમાં શું જોવા મળે તો N2 ગેસ વત્તા 3 મોલ્સ ઓફ H2 ગેસ પ્રક્રિયા થઈ અને 2 મોલ એમોનિયા વાયુ ઉત્પન્ન થાય તો આમાં તમે જોઈ શકો છો કે પ્રક્રિયકો જે છે પ્રક્રિયકો બરાબર એના રાસાયણિક સંગઠન જુદા છે કોના કરતાં નિપજ જે છે એના રાસાયણિક સંગઠન કરતાં બરાબર તો અહીંયા હું શું કહી શકું કે આ નિપજ જે છે એ કેવી હોય છે સ્થાયી હોય છે એટલે હું સરળતાથી એને ઉલટાવી શકું નહીં બરાબર તો અહીંયા બીજી એક અગત્યની બાબત સમજી લો કે આ જે પ્રક્રિયા મેં લખેલી છે એનું નામ છે હેબર પદ્ધતિ હેબર પદ્ધતિ બીજા નંબરનું કે આ પ્રક્રિયા જે છે એ પ્રક્રિયામાં વત્તા કરીને હું શું લખી શકું ઉષ્મા લખી શકું કારણ કે જ્યારે આપણે દ્રવ્યને એટલે કે પદાર્થને રાસાયણિક ફેરફારમાંથી પસાર કરીએ રાસાયણિક ફેરફારમાંથી પસાર કરીએ ત્યારે શું થશે કે કાં તો રાસાયણિક ફેરફાર દરમિયાન પ્રકાશ કે ઉષ્મા સ્વરૂપે ઉર્જા છે એ શોષાશે અથવા તો શું થાય ઉત્સર્જિત થશે 2 પોસિબિલિટીઝ છે પહેલા નંબરનું દ્રવ્યને રાસાયણિક ફેરફારમાંથી પસાર કરવામાં આવે ત્યારે 2 શક્યતાઓ છે કઈ 2 શક્યતાઓ છે તો પ્રકાશ કે ઉષ્મા સ્વરૂપે ઉર્જા શોષાય બરાબર અને પ્રકાશ કે ઉષ્મા સ્વરૂપે ઉર્જા ઉત્સર્જાય એટલે ઉત્પન્ન થાય બરાબર તો આ
આવી જે પ્રક્રિયાઓ છે કે જેમાં ઉષ્મા શોષાય, પ્રક્રિયા દરમિયાન શું થાય, ઉષ્મા શોષાય, એને કહેવાય ઉષ્મા શોષક પ્રક્રિયા. ઉષ્મા શોષક પ્રક્રિયા અને એવી પ્રક્રિયાઓ કે જે દરમિયાન ઉર્જા શું થાય તો ઉત્સર્જિત થાય એને કહેવામાં આવશે ઉષ્માક્ષેપક પ્રક્રિયાઓ. ઉષ્માક્ષેપક પ્રક્રિયાઓ, બરાબર. તો તમે જોઈ શકો કે બે પ્રકારની શક્યતાઓ છે કે આવી કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા તમે કરાવો, બરાબર, એટલે કે દ્રવ્યને રાસાયણિક ફેરફારમાંથી પસાર કરો તો કાં તો ઉષ્મા ઉત્પન્ન થાય, જેમ કે અહીંયા ઉત્પન્ન થાય છે આ પ્રક્રિયામાં, અથવા તો ઉષ્મા શું થાય, શોષાય. જો ઉષ્મા શોષાય તો ઉષ્મા શોષક પ્રક્રિયા, ઉષ્મા ઉત્સર્જિત થાય તો ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા, બરાબર. બીજા નંબરનું કહી દઉં કે અહીંયા જે દ્રવ્યનું વજન હશે, બરાબર, એ વજન સેમ અહીંયા હશે, દ્રવ્યનું વજન, બરાબર. દ્રવ્યનું વજન જે છે એ વજન સમાન રહે છે. દ્રવ્યનું વજન કેવું રહેશે, સમાન. એટલે આપણે એમ કહી શકીએ કે દ્રવ્યને રાસાયણિક ફેરફારમાંથી પસાર કરતા દ્રવ્યના જથ્થામાં કોઈ વધારો કે ઘટાડો થતો નથી, બરાબર. મતલબમાં કે હું અહીંયા જેટલું વજન લઈશ ને એટલું સેમ વજન મને અહીંયા મળી જશે, એટલે દ્રવ્યનો જથ્થો છે એ ક્યારેય બદલાય નહીં. તમે 10 ગ્રામ વાપરો તો સામે 10 ગ્રામ મળશે, તમે 20 ગ્રામ વાપરશો તો સામે 20 ગ્રામ મળી જશે, બરાબર. એટલે મેં અહીંયા કીધું કે રાસાયણિક ફેરફારમાંથી હું દ્રવ્યને પસાર કરું તો હું જેટલું દ્રવ્ય વાપરું છું ને ગમે એ સ્વરૂપમાં, સામે ભલે બીજા સ્વરૂપમાં આપણને બીજું દ્રવ્ય મળે પણ જથ્થો ક્યારેય બદલાશે નહીં. રેડી, ચાલો કઈ કઈ પ્રક્રિયાઓનો સમાવેશ રાસાયણિક ફેરફારમાં કરાવી શકાય. તો લોખંડનું કટાવવું, બરાબર. બીજું શું આવી શકે તો આથવણની પ્રક્રિયા, દૂધમાંથી દહીં બનવું, બરાબર. લોખંડનું કટાવવું છે, આથવણ છે, દૂધમાંથી દહીં બનવું અને અન્ય રાસાયણિક પ્રક્રિયાઓ, બરાબર. તો એ જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એને આપણે કહી શકીએ કે દ્રવ્ય છે એવી રાસાયણિક પ્રક્રિયાઓ દરમિયાન રાસાયણિક ફેરફારમાંથી શું થાય છે, પસાર થાય છે, બરાબર. ચાલો દ્રવ્યના ભૌતિક અને રાસાયણિક ફેરફારો આપણે જોઈ લીધા, તો એ બંને વચ્ચે તફાવત શું છે એ જોઈએ. તો અહીંયા આપણે કહેશું કે ભૌતિક અને રાસાયણિક ફેરફારો વચ્ચેનો તફાવત, મતલબમાં મેં તમને એક્સપ્લેન કર્યું, સમજાયું કે દ્રવ્ય જે છે, બરાબર, એ કાં તો ભૌતિક ફેરફારમાંથી પસાર થઈ શકે કે રાસાયણિક ફેરફારમાંથી પસાર થશે. તો એ જ્યારે આવા ફેરફારમાંથી પસાર થાય છે ત્યારે એમાં જે પણ આપણને જોવા મળે છે પ્રક્રિયાઓ, બરાબર, જે પણ ફેરફારો જોવા મળે છે એની વચ્ચેનો આપણે તફાવત જોવાનો. જો કે આપણે બધું જ સમજી લીધું છે, અહીંયા આપણે રિપીટેશન કરીએ છીએ. તો અહીંયા આવશે ભૌતિક ફેરફાર, અને સામે શું આવશે, રાસાયણિક ફેરફાર, બરાબર. ભૌતિક અને રાસાયણિક ફેરફાર, ચાલો એમાં પહેલા નંબરનું આપણે જોઈએ, પહેલો ડિફરન્સ. તો આપણે એવું જોઈ ગયા કે જ્યારે દ્રવ્ય છે એમાં ભૌતિક ફેરફાર અનુભવાય ત્યારે દ્રવ્ય એક અવસ્થામાંથી ક્યાં જાય, બીજી અવસ્થામાં જાય, તો ફક્ત એના ભૌતિક ગુણધર્મો બદલાય છે, બરાબર. બાકી રાસાયણિક સંગઠનમાં કે રાસાયણિક ગુણધર્મોમાં કોઈ ફેર પડતો નથી.
તો આપણે પહેલા ડિફરન્સમાં લખીશું કે આવા ફેરફાર દરમિયાન, આવા એટલે ભૌતિક ફેરફાર દરમિયાન, દ્રવ્યના ભૌતિક ગુણધર્મો, જેવા કે શું આવશે? દ્રવ્યનું કદ, દ્રવ્યની અવસ્થા, દ્રવ્યનો રંગ, બરાબર, દ્રવ્ય જે છે એની અવસ્થા, કદ, રંગ, બરાબર, વગેરે બદલાય છે, પરંતુ રાસાયણિક ગુણધર્મો કેવા રહેશે? સમાન રહે છે, બરાબર. રાસાયણિક ગુણધર્મો કેવા રહેશે? સમાન રહેશે. પણ જો એ જ વસ્તુ હું અહીંયા કહેવા માંગતી હોઉં, એ રાસાયણિક ફેરફારમાંથી દ્રવ્ય પસાર થાય ત્યારે, તો આપણે એવું કહી શકીએ નવા જ ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોવાળો, પદાર્થ મળે છે. એવો પદાર્થ મળશે આપણને નિપજ તરીકે કે જેનું રાસાયણિક ભૌતિક ગુણધર્મો એ પ્રક્રિયક કરતાં કેવા હશે? જુદા હશે, બરાબર. ચાલો બીજો ડિફરન્સ જોઈએ. બીજા ડિફરન્સમાં આપણે એવું કહી શકીએ કે રાસાયણિક સંગઠન બદલાતું નથી, રાસાયણિક સૂત્ર એઝ ઇટ ઇઝ રહેશે ભૌતિક ફેરફારમાં. જ્યારે અહીંયા આપણે શું કહેશું બીજા નંબરમાં કે રાસાયણિક સંગઠન સંપૂર્ણપણે બદલાય છે. આપણને ખબર જ છે કે નવા જ રાસાયણિક સૂત્રવાળું પદાર્થ જે છે આપણને રાસાયણિક ફેરફારમાં નિપજ તરીકે મળવાનો છે, બરાબર. ચાલો આગળ જોઈએ ત્રીજા નંબરનું. એમાં આપણે એમ કહેશું કે બનતી નવી અવસ્થા અથવા પ્રાપ્ત થતી નવી અવસ્થા કેવી હોય છે? અસ્થાયી હોય છે. આથી પ્રક્રિયાને સરળતાથી ઉલટાવી શકાય છે. આપણે જોઈએ તો મેં તમને એવું કીધું હતું કે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય, તો આપણે બીજી અવસ્થામાંથી પાછા ક્યાં આવી શકીએ? પહેલી અવસ્થામાં. તો મતલબમાં કે દ્રવ્ય જ્યારે ભૌતિક ફેરફારમાંથી પસાર થાય તો આપણે એ રિએક્શનને ઉલટાવી શકીએ છીએ. પણ આમાં આપણે જોયું હતું કે દ્રવ્ય રાસાયણિક ફેરફારમાંથી પસાર થાય તો મળતી જે નિપજ છે, એટલે કે બનતું નવું દ્રવ્ય છે, એ સ્થાયી હોય છે, એટલે પ્રક્રિયાને સરળતાથી ઉલટાવી શકાતી નથી. તો આપણે કહેશું કે પ્રાપ્ત થતી નિપજ સ્થાયી હોય છે, આથી પ્રક્રિયાને સરળતાથી ઉલટાવી શકાતી નથી, બરાબર. તો આજે આપણે જોયું એ બે વાર એકની એક વસ્તુ આપણે સમજી લીધી કે દ્રવ્ય છે એને ભૌતિક ફેરફારમાંથી પસાર કરું તો કેવા ફેરફારો જોવા મળશે, અને જો રાસાયણિક ફેરફારમાંથી પસાર કરું તો કેવા ચેન્જીસ જોવા મળશે, બરાબર. તો અહીંયા આપણો આ ટોપિક પૂરો થયો કે દ્રવ્યને આપણે રાસાયણિક પ્રક્રિયામાંથી પસાર કરીએ કે ભૌતિક પ્રક્રિયામાંથી પસાર કરીએ ફેરફારમાંથી, તો શું ચેન્જીસ જોવા મળશે એની અવસ્થામાં, બરાબર, એના સંગઠનમાં, એના રાસાયણિક ગુણધર્મોમાં, એ ટોપિક અહીંયા આપણો પૂરો, બરાબર. ચાલો રસાયણ વિજ્ઞાન છે અને સારી રીતે સમજવું હોય, બરાબર, રસાયણશાસ્ત્રને, તો કેટલાક આયનો છે એ આયનોની સમજ તમને હોવી જોઈએ. હું નોર્મલી નવમા ધોરણમાં આઈ થિંક તમને થોડું ઘણું સમજાવવામાં આવ્યું હશે
કે ધનાયન હોય છે અને બીજું શું હોય છે ઋણાયન હોય છે બરાબર કેવા આયનો હોય છે ધનાયન અને ઋણાયન બરાબર તો આપણે અત્યારે જોવાનું છે આયન શું જોવાનું છે આયન આયનો જે છે એના બે પ્રકાર હોય છે એકને કહેવામાં આવશે ધન આયનો અને બીજાને કહેવામાં આવશે ઋણ આયનો ઓકે આને કહેવામાં આવશે બીજું નામ છે વિદ્યુત ધન આયનો આને કહેવામાં આવશે વિદ્યુત ઋણ આયનો ઓકે આમ પણ લખી શકો તમે પોઝિટિવ આયનો અને આને લખી શકો નેગેટિવ આયનો રેડી ચાલો બહુ જ અગત્યની બાબત કહી દઉં કે આજે છે પોઝિટિવ આયનો એને ફરી પાછા કેટલા ભાગમાં આપણે વહેંચી શકીએ તો ત્રણ ભાગમાં એક સંયોજક ધન આયનો બીજું આવશે દ્વિસંયોજક ધન આયનો ત્રીજું આવશે ત્રિસંયોજક ધન આયનો બરાબર ફરી પાછું એક સંયોજક ધન આયનો દ્વિસંયોજક ધન આયનો અને ત્રિસંયોજક ધન આયનો એ જ રીતે ઋણ આયનો જે છે એને પણ આપણે કેટલા ભાગમાં વહેંચી શકીએ તો એમાં પણ આપણે એને ત્રણ ભાગની અંદર શું કરી શકીએ વહેંચી શકીએ જેમ કે એક સંયોજક ઋણ આયનો બીજું આવશે દ્વિસંયોજક ઋણ આયનો અને ત્રીજું આવશે ત્રિસંયોજક ઋણ આયનો બરાબર તો સામાન્ય રીતે અહીંયા તમે સમજી શકો કે આયનો જે છે રસાયણશાસ્ત્રમાં બે પ્રકારના છે એકને કહેવાય ધન આયનો બીજાને કહેવાય ઋણ આયનો જેને લખવાની રીત પણ મેં કહી દીધી પોઝિટિવ આયન અને નેગેટિવ આયન બરાબર પોઝિટિવ આયન કે ધન આયન છે એના કેટલા પ્રકાર આવશે ત્રણ એક સંયોજક દ્વિસંયોજક ત્રિસંયોજક એવી જ રીતે ઋણ આયન છે એ પણ કેવું હોય એક સંયોજક દ્વિસંયોજક ત્રિસંયોજક હવે તમને થશે કે આ સંયોજકતા નક્કી કઈ રીતે થાય તો તમે કોઈ એલિમેન્ટ લખશો એટલે કે તત્વ લખશો એની સંજ્ઞા લખશો એની ઉપર તમે પ્લસ કે માઇનસ કરીને કોઈ ચોક્કસ આંકડો બતાવશો બરાબર જો એ આંકડો સાંભળજો જો એ આંકડો પ્લસ વન હોય તો એક સંયોજક કહેવાય જો એ આંકડો પ્લસ ટુ હોય તો દ્વિસંયોજક કહેવાય જો એ આંકડો પ્લસ થ્રી હોય તો શું કહેવાય ત્રિસંયોજક કહેવાય એ જ રીતે અહીંયા આપણે કહી શકીએ ઋણાયનમાં જો આંકડો માઇનસ વન હોય તો એક સંયોજક ઋણાયન આંકડો માઇનસ ટુ હોય તો દ્વિસંયોજક ઋણાયન અને જો એ માઇનસ ત્રણ હોય તો ત્રિસંયોજક ઋણાયન કહેવાય બરાબર ચાલો તો તમને જે રીતે સમજાયું એ પ્રમાણે અહીંયા કહી દઉં કે આયનો બે પ્રકારના ધનાયન ઋણાયન ધનાયનના ત્રણ પ્રકાર ઋણાયનના ત્રણ પ્રકાર બીજા નંબરનો હવે ઘણાને સવાલ થશે કે આવા ઉપર આંકડા શું કામ આવતા હશે તો નવમા ધોરણમાં કદાચ કોઈએ તમને સમજાવ્યું હોય તો યાદ કરાવી દઉં નહીં તો સમજાવી દઉં કે કોઈ પણ તત્વ હોય ને એ ઇલેક્ટ્રોન કાં તો ગુમાવી શકે મતલબ પોતાનામાંથી ઇલેક્ટ્રોન છે એને બહાર કાઢી શકે અથવા તો ઘણીવાર પોતાનામાં ઇલેક્ટ્રોન ઉમેરાવી શકે જો ઇલેક્ટ્રોન પોતાનામાંથી દૂર કરે બરાબર છે તો એના ઉપર એટલો વીજભાર આવશે જેટલા ઇલેક્ટ્રોન એ ગુમાવશે માનો કે કોઈ તત્વ એક ઇલેક્ટ્રોન ગુમાવે છે તો એના ઉપર લખાય પ્લસ વન માનો કે કોઈ તત્વ બે ઇલેક્ટ્રોન ગુમાવે છે તો એના ઉપર લખાય પ્લસ ટુ અને માનો કે કોઈ તત્વ ત્રણ ઇલેક્ટ્રોન ગુમાવે છે તો એના ઉપર લખાય પ્લસ થ્રી એ જ રીતે જો આપણે ઋણાયનની વાત કરીએ
तो ऋणायन नी अंदर एक संयोजक ऋणायन नो मतलब शू थाय मैं हमणा समझायुं जे रीते तत्व इलेक्ट्रॉन गुमावी शके एज रीते तत्व इलेक्ट्रॉन शू करी शके मेळवी शके। मानो के कोई तत्व एक इलेक्ट्रॉन मेळवे छे तो एना उपर शू लखाय माइनस वन लखाय। कोई तत्व बे इलेक्ट्रॉन मेळवे छे तो माइनस बे लखाय। कोई तत्व त्रण इलेक्ट्रॉन मेळवे छे तो शू लखाय माइनस त्रण। बराबर।